વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓ મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 9 મેથ સંખ્યા પદ્ધતિ. તો મિત્રો ધોરણ 9 ની અંદર આજે આપણે સાદુરૂપ વિશે થોડી ચર્ચા કરીએ. તો મેં 3 દાખલા હું તમને ગણાવીશ કે આ રીતે જોઈ લો. પહેલા કે 3 + વર્ગમૂળ 3 3 - વર્ગમૂળ 3. હવે આ બેનો આપણે મિત્રો શું કરો, ગુણાકાર કરવાનો છે. એટલે ધારો કે x + y x - y ને આપણે શું કરીએ, x સરખા એટલે x નો વર્ગ, y સરખા એટલે y નો વર્ગ, ને વચ્ચે શું માઈનસ. એટલે અહીંયા શું મિત્રો 3 3 સરખા 1 + ને 1 માઈનસ, બરાબર. એટલે 3 3 સરખા એટલે શું, 3 નો વર્ગ, બરાબર. અને વર્ગમૂળ 3 સરખા એટલે શું, વર્ગમૂળ 3 નો વર્ગ, બરાબર. 3 3 સરખા 3 બે વાર એટલે વર્ગ, વર્ગમૂળ 3 બે વાર એટલે વર્ગમૂળ 3 નો વર્ગ, ને 1 + 1 ઓછા હોય તો જ, અહીંયા પ્લસ હોય તો નહીં, તો આનો વર્ગ નહીં, તો પછી આ રીતે કરવાનો, બરાબર છે. પણ સરળ છે. આ બંને સરખા 1 + ને 1 ઓછા હોય તો જ 3 નો વર્ગ વર્ગમૂળ 3 નો વર્ગ. રેડી? એટલે 3 નો વર્ગ કેટલો, 9. વર્ગમૂળ 3 નો વર્ગ એટલે વર્ગમૂળમાં 9, વર્ગમૂળ 3 એટલે વર્ગમૂળમાં 9, અને 9 - 9 નો વર્ગ. જો આ 3 એકલો છે એટલે સીધો 3 નો વર્ગ 9, અને આ વર્ગમૂળમાં 3 છે એટલે વર્ગમૂળમાં કેટલા, 9. 9 નું વર્ગમૂળ કેટલું, 3. એટલે જવાબ કેટલો આવ્યો, 6. કેટલો આવ્યો, 6. તો મિત્રો આ રીતે આ જે છે તેનો જવાબ કેટલો આવ્યો, 6. હવે બીજો છે, દાખલા તરીકે બીજો આપો. માનો કે 2 + વર્ગમૂળ 5 2 - વર્ગમૂળ 5. સેમ 2 સરખા એટલે 2 નો વર્ગ, વર્ગમૂળ 5 સરખા એટલે વર્ગમૂળ 5 નો વર્ગ, 1 + 1 ઓછા હોય તો જ 2 નો વર્ગ કેટલો, 4, વર્ગમૂળ 5 નો વર્ગ 5 એટલે કેટલા આવે, -1. ચાલો હવે બીજો આ છે. ચલો આ માટે મિત્રો તમારે થોડી હવે વિસ્તરણ કરો. આ એક પ્રકારનું વિસ્તરણ છે. આપણે 9મા માં શીખી ગયેલા, 8મા માં શીખી ગયેલા વિસ્તરણ. એ શું વિસ્તરણ એટલે શું, જો x + y આખાનો વર્ગ, એનું વિસ્તરણ શું, x નો વર્ગ પ્લસ આ બેનો ગુણાકાર 2xy પ્લસ y નો વર્ગ. વિસ્તરણ x નો વર્ગ પ્લસ આ બેના ગુણાકારને 2 વડે ગુણો પ્લસ y નો વર્ગ. એવું સેમ અહીંયા આ કોણ x, આ કોણ y, એટલે શું, x નો વર્ગ એટલે પહેલાનો વર્ગ એટલે x નો વર્ગ, પહેલાનો વર્ગ x નો વર્ગ વત્તા પ્લસ આ બેનો ગુણાકારને 2 વડે ગુણો એટલે 2 ગુણ્યા આ બેનો ગુણાકાર વર્ગમૂળ 5 ગુણ્યા વર્ગમૂળ 2, બરાબર. ચલો પ્લસ બીજાનો વર્ગ, પહેલાનો વર્ગ વત્તા 2 કૌંસમાં પહેલું બીજું વત્તા બીજાનો વર્ગ, પહેલાનો વર્ગ વત્તા 2 કૌંસમાં પહેલું બીજું વત્તા બીજાનો વર્ગ, પહેલાનો વર્ગ વત્તા 2 કૌંસમાં પહેલું બીજું વત્તા બીજાનો વર્ગ. ચલો વર્ગમૂળ 5 નો વર્ગ એટલે વર્ગમૂળમાં 25, વર્ગમૂળ 25 ને. ચલો અહીંયા 2 બેઠા, વર્ગમૂળમાં બંને અંદર છે એટલે અંદર ગુણાકાર કેટલો થાય, 10, અને વર્ગમૂળ 2 નો વર્ગ વર્ગમૂળમાં કેટલા, 4. હવે 25 નું વર્ગમૂળ કેટલું, 5, પછી આમ 25, 2 નું 10 નું વર્ગમૂળ ન નીકળે એટલે કેટલું, બેઠું, અને 4 નું વર્ગમૂળ કેટલું, 2. હવે સજાતીય પદ કે આ વર્ગમૂળ 10 હોય તો જ, એટલે સજાતીય પદ આ 2 છે. આ વર્ગમૂળ 10 જેવું કોઈ નથી એટલે 5 ને 2 કેટલા, 7 + 2 વર્ગમૂળ 10. રેડી? એટલે ટૂંકમાં પહેલાનો વર્ગ વત્તા 2 આ બેનો ગુણાકાર વર્ગમૂળ 5 ગુણ્યા વર્ગમૂળ 2 વત્તા વર્ગમૂળ 2 નો વર્ગ, બરાબર. વર્ગમૂળ 5 નો વર્ગ એટલે વર્ગમૂળની અંદર 25 વત્તા 2 12, કોઈ 2 12 હતે સાથે તો તે 2 12 સાથે 12 નો ગુણાકાર, અંદર 17 નો ગુણાકાર, 2 બેઠો, વર્ગમૂળ 5 ગુણ્યા વર્ગમૂળ 2 વર્ગમૂળમાં 10, અને વર્ગમૂળ 2 નો વર્ગ કેટલો, 4. 25 નું વર્ગમૂળ 5, 2 વર્ગમૂળ 10, અને 4 નું વર્ગમૂળ 2. સજાતીય પદ 5 અને 2 એટલે 5 ને 2 7, ને આ બેઠો. તો આનો જવાબ કયો આવ્યો, આ આવ્યો. રેડી? ચલો તો બીજો એક કદાચ કરાવું, માઈનસ વાળો. ધારો કે કદાચ કોઈ આવ્યો આમ હોય, માનો કે 2 વર્ગમૂળ 2 વત્તા વર્ગમૂળ 3 આખાનો વર્ગ હોય તો શું કરવાનું, સેમ જોજો 2 વર્ગમૂળ 2 પહેલાનો વર્ગ વત્તા એટલે પહેલાનો વર્ગ એટલે x નો વર્ગ વત્તા 2xy એટલે 2 તો ખરો જ. હવે આ બેનો ગુણાકાર xy એટલે આ 2 વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 3 વત્તા બીજાનો વર્ગ, બીજાનો વર્ગ એટલે શું, વર્ગમૂળ 3 નો વર્ગ, પહેલાનો વર્ગ 2 વર્ગમૂળ 2 આખાનો વર્ગ વત્તા 2 કૌંસમાં પહેલું બીજું 2 નો ગુણાકાર એટલે 2
xy વત્તા y નો વર્ગ એટલે વર્ગમૂળ 3 નો વર્ગ. રેડી? ચાલો હવે અહીંયા શું થાય? આ વર્ગ કોનો? બંનેનો, એટલે 2 નો વર્ગ 4 એ બહાર છે ને આ 2 નો વર્ગમૂળ 2 નો વર્ગ કેટલો? 4 એ અંદર છે. બરાબર? વત્તા 12 સાથે 12 નો ગુણાકાર, આ 12 એટલે 2 દુ 4 અને અંદર સાથે અંદર 3 દુ 6 અને વર્ગમૂળની અંદર 3 તાલી 9. હવે અહીંયા 4 બેઠા. હવે આ 4 નું વર્ગમૂળ કેટલું? 2 અને આ 4 વર્ગમૂળ 6 અને 9 નું વર્ગમૂળ કેટલું નીકળે? 3 એટલે 4 દુ 8, 4 વર્ગમૂળ 6 વત્તા 3, 8 ને 3 11, 4 વર્ગમૂળ 6 સજાતીય પદ. ફરી એકવાર અનો વર્ગ 2 વર્ગમૂળ 2 આખાનો વર્ગ વત્તા 2 કૌંસમાં 2 નો ગુણાકાર એટલે વર્ગમૂળ 3 નો વર્ગ. 2 નો વર્ગ કેટલો? 4, વર્ગમૂળ 2 નો વર્ગમૂળમાં 4, 2 12 2 દુ 4, અંદર વર્ગમૂળ 6 અંદર વર્ગમૂળ 9, 4 4 નું વર્ગમૂળ 2 નીકળે, 4 વર્ગમૂળ 6 બેઠા, 3 નું 9 નું વર્ગમૂળ 3, 4 દુ 8, 3 8 ને 3 11 વત્તા 4 વર્ગમૂળ 6. તો ચાલો મિત્રો આ દાખલો થઈ ગયો. હવે આપણે બીજો કરીએ. આ એક સાદુરૂપ સોરી બીજો એક છે. બરાબર છે? એટલે આપણું કામ પતી જાય સાદુરૂપનું કામ. હવે અહીંયા છે આપણી પાસે કોણ છે? આ છે. હવે અહીંયા જો 3 વર્ગમૂળ 3 અને 3 માઇનસ વર્ગમૂળ 3 હતા ને તો આ બે સરખા એટલે 3 નો વર્ગ ને આ બે સરખા એટલે વર્ગમૂળ 3 નો વર્ગ અને એક પ્લસ ને એક માઇનસ છે તો જ આ થાય. પણ બંને પ્લસ હોય તો આ રીતે તો પછી આપણે દાખલો શું મિત્રો? બંનેનો ગુણાકાર કરવો પડે. શું કરવો પડે? બંનેનો ગુણાકાર કરવો પડે. તો અહીંયા શું કરીએ જોજો. પહેલા આનો ગુણાકાર આની જોડે એટલે 3 દુ 6 વત્તા આનો ગુણાકાર આની જોડે એટલે 3 ગુણ્યા વર્ગમૂળ 2, 3 ગુણ્યા વર્ગમૂળ 2. પછી હવે આનો વારો. આનો ગુણાકાર આની જોડે વર્ગમૂળ 3 12 2 12. ચાલો પછી આનો ગુણાકાર આની જોડે વર્ગમૂળમાં 3 દુ 6. રેડી? પહેલા વર્ગ 3 ને બંને આડે ગુણવાનું અને વર્ગમૂળ 3 ને બંને આડે ગુણવાનું. 3 ગુણ્યા વર્ગ તો 3 ગુણ્યા 2 એટલે 3 દુ 6 થઈ જશે. પછી વત્તા 3 ગુણ્યા વર્ગમૂળ 2 પછી વત્તા વર્ગમૂળ 3 ગુણ્યા 2 વત્તા વર્ગમૂળની અંદર વર્ગમૂળમાં 6 એટલે કેટલા થાય? 3 દુ 6 વત્તા ચાલો 12 કેટલો છે? અહીંયા કોઈ નથી એટલે આ 12 ને અંદર એટલે નહીં થાય ને. હવે આ કોણ? હવે આ કોણ? 2 12 અને 3 એટલે 2 વર્ગમૂળ 3 અને વર્ગમૂળ 6. રેડી? સમજ પડી કે નહીં પડી? જો 3 ગુણ્યા 2 3 દુ 6, 3 12 વર્ગમૂળ 2 અંદર એટલે 3 વર્ગમૂળ 2. હવે આનો વારો 2 12 વર્ગમૂળ 2 વર્ગમૂળ 3 અને આ બંને અંદર વર્ગમૂળ 3 દુ 6. બરાબર? ચાલો હવે બીજો એક આપું છું એટલે તમને પરફેક્ટ આઈડિયા આવે કે સાદુરૂપ કોને કહેવાય. બરાબર છે? હું બે દાખલા તો કરાવીશ સર. મને વર્ગમૂળ 5 વત્તા વર્ગમૂળ 3 અને વર્ગમૂળ 2 વત્તા 5. ચાલો આનો ગુણાકાર. પહેલા આ બેનો ગુણાકાર. ચાલો ડાયરેક્ટ કરીએ. આ બી અંદર એટલે વર્ગમૂળમાં કેટલો? 10. ચાલો હવે આનો ગુણાકાર એની જોડે આ વર્ગમૂળની અંદર આ વર્ગમૂળની બહાર એટલે આ બહાર ને અંદર લખવાના એટલે 5 વર્ગમૂળ 5 આ બહાર અને અંદર. ચાલો હવે આનો વારો. આ બી અંદર એટલે વર્ગમૂળમાં 3 દુ 6. ચલો વત્તા આનો ગુણાકાર આની જોડે આ અંદર આ બહાર એટલે ગુણાકાર શક્ય નથી એટલે 5 12 વર્ગમૂળ 3 અંદર. ચાલો હવે સજાતીય પદ છે. વર્ગમૂળ 3 છે, વર્ગમૂળ 6, વર્ગમૂળ 5 છે. સજાતીય પદ સરવાળો કરવાનો બાકી કરવાનો નહીં. બરાબર છે? એટલે આ રીતે મિત્રો આ સાદુરૂપ આપ્યું ચોક્કસ આવડી ગયો છે એવી આશા રાખું છું. થેન્ક યુ વેરી મચ.